નાનપણથી જ કલારસિક વાતાવરણમાં ઉછરેલ પ્રતીક ગાંધી અભ્યાસ દરમિયાન જ થિયેટરની પ્રવૃત્તિ સાથે સંકળાયા. એન્જિનિયરિંગના અભ્યાસ બાદ મલ્ટીનેશનલ કંપનીમાં કામની સાથોસાથ ગુજરાતી નાટ્ય જગત અને સિનેમા જગતમાં પ્રવેશ કરી તેઓ શ્રી એક નવો દ્રષ્ટિકોણ દર્શકોની સામે લાવ્યા. પ્રતીકના શબ્દોમાં, તેઓ દરેક કૃતિને વાંચીને, જીવીને અને પછી તેને નિભાવે છે અને એટલે જ તક્તાઓ એમને સલામ કરે છે. હું ચંદ્રકાંત બક્ષી, મોહનનો મસાલો જેવા અનન્ય નાટકો, બે યાર, રોંગ સાઇડ રાજુ જેવી અદ્ભુત અને નવાચેલાની ગુજરાતી ફિલ્મોમાં તેમણે અભિનય કરેલ છે. આવો આ સફળ ગુજરાતી કલાકારને નજીકથી નિહાળીએ. નમસ્કાર સર, હું વૃંદા ઠક્કર, પ્રતિલિપિ પર આપનું સ્વાગત છે. સર, સૌથી પહેલાં હું તમને પૂછવા માંગીશ કે થિયેટરથી તમે સૌથી પહેલી વખત પ્રભાવિત ક્યારે થયા અને આ સફરની શરૂઆત કઈ રીતે થઈ? એવો કોઈ એક ઇન્સિડન્ટ યાદ કરવો મારા માટે બહુ અઘરી વાત છે, કારણ કે થિયેટર મારી લાઈફમાં બહુ ઓર્ગેનિકલી આવ્યું છે અને જેમ હું ઉછર્યો છું મારી સાથે મારું થિયેટર ઉછર્યું છે એવું મારી સાથે. હું બહુ જ નાનો હતો અને સ્કૂલમાં હતો ને ત્યારથી થિયેટર કરું છું. અમારી સ્કૂલમાં એવું હતું કે દર વર્ષે તમારા ક્લાસમાંથી એક ટીમ બનાવવાની અને જાતે જ તમારે સ્ક્રિપ્ટ તૈયાર કરવાની, તમારે જ ડિરેક્શન કરવાનું અને તમારી ટીમ પાસે પરફોર્મ કરવાનું. 5-10 મિનિટની કોઈ સ્ક્રિપ્ટ હોય એટલે દાદા દાદી પાસે, મમ્મી પપ્પા પાસે જે વાર્તાઓ સાંભળતા એ વાર્તામાંથી નાની એક સ્ક્રિપ્ટ બનાવીને હું પરફોર્મ કરું છું. એટલે હું લગભગ 3-4 ધોરણમાં હતો ને ત્યારથી થિયેટર કરું છું. એટલે એ જ રીતે થિયેટર મારી સાથે ઉછર્યું ને હું થિયેટર સાથે ઉછર્યું એવું થયું છું. એટલે એવી કોઈ એક ક્ષણ નથી જેનાથી મેં નક્કી કરી લીધું કે મારે થિયેટર કરવું છે. મારો બીજો પ્રશ્ન આપને છે કે ઘરના લોકો તરફથી તમને આ ક્ષેત્રે આગળ વધવા માટે સતત કઈ રીતે પ્રોત્સાહન અને સહકાર મળી રહ્યા છે? ઘરમાંથી મને કાયમ જ પ્રોત્સાહન મળ્યું છે. એટલે મારા ઘરમાં છે ને બધા જ શાસ્ત્રીય સંગીત, હવેલી સંગીતના ચાહકો છે, બધા વિશારદ, ઉપાંતર વિશારદ, મારા કાકા, મારા પપ્પા બધા જ, અને બધા શિક્ષકો છે. એટલે શિક્ષકો આમે કલાથી બહુ નજીકથી સંકળાયેલા હોય એટલે હું કલાના માહોલમાં જ ઉછર્યો છું, ગાયન, વાદન, નર્તન, વગેરે. અને થિયેટર એટલી નાની ઉંમરે મારા સુધી પહોંચ્યું હતું અને હું થિયેટર સુધી પહોંચ્યો હતો કે એ મારું એક બીજું વ્યક્તિત્વ જ બની ગયું. એટલે ઘરેથી સતત સપોર્ટ મળ્યો છે મને. મારા કરતાં વધારે એક્સાઇટેડ મારા પપ્પા હોય છે કે કયો નવો પ્રોજેક્ટ, કયું નવું કેરેક્ટર, કઈ રીતે તૈયાર કરશો. એટલે મને એવું કોઈ દિવસ એવી તકલીફ પડી નથી કે મારે ઘરે જઈને લગતી કોઈને મનાવવા પડે. મારી હંમેશા બે પેશન સાથે જ મેં પર્સ્યુ કરી છે, એન્જિનિયરિંગ અને થિયેટર. અને મેં બંને ક્ષેત્રમાં કામ પણ સાથે સતત કર્યું છે. છેલ્લા 10 વર્ષથી નોકરી અને થિયેટર અને ફિલ્મ બધું સાથે જ કરતો હતો. હમણાં ઓગસ્ટ 2016માં જ મેં જોબ છોડી છે, કારણ કે હવે બંને એક કક્ષાએ પહોંચી ગયા હતા કે બંને માંથી કોઈ એક વસ્તુ પકડવી પડે. જી સર, તો હવે એક હું પ્રશ્ન આપને ફિલ્મો વિશે પૂછવા માંગીશ કે અત્યાર સુધી જેને ઓફબીટ કહી શકાય એવી મૂવીઝ તમે કરી છે, જેમ કે યોર્સ ઇમોશનલી, રોંગ સાઇડ રાજુ, બે યાર, તો આ બધામાં આ એક ઓફબીટ મૂવીઝ આ બધી છે, તો એમાં કોઈ પસંદગીનું ધોરણ આપે નક્કી કર્યું છે કે આવા પ્રકારના જ મૂવી કરવા? મેં એવું કોઈ ધોરણ રાખ્યું નથી. અને એમ તો બે યાર જોઈએ તો બે યાર તો કમર્શિયલી સક્સેસફુલ ફિલ્મ છે. યોર્સ ઇમોશનલી એક જુદા પ્રકારનો અનુભવ હતો મારા માટે. 2006ની વાત છે કદાચ, ત્યારે ઇન્ટરનેશનલ ફિલ્મ ફેસ્ટિવલ, એલજીબીટી ફિલ્મ ફેસ્ટિવલ માટે આ ફિલ્મ બની હતી. અને આ એક જુદા પ્રકારની ફિલ્મ એટલા માટે છે ખાસ મારા માટે, કારણ કે એ જે કમ્યુનિટી છે, લેસ્બિયન, ગે, બાઈ સેક્સ્યુઅલ, ટ્રાન્સજેન્ડર, આ કમ્યુનિટી વિશે ત્યારે હું કંઈ જાણતો જ નહોતો. અને જ્યારે આ સ્ક્રિપ્ટ આવી ત્યારે એઝ એન એક્ટર મને બહુ ચેલેન્જિંગ લાગ્યું હતું કે આ એવું એક દુનિયા છે જેના વિશે હું કંઈ જાણતો નથી. અને એ દુનિયા વિશે મને જાણવા મળ્યું, એક એવું પાત્ર મેં તૈયાર કર્યું ને ભજ્યું જે કદાચ મારી વાઇલ્ડેસ્ટ ઇમેજિનેશનમાં પણ મેં ક્યારે નહોતું વિચાર્યું. તો મને જે વસ્તુ ચેલેન્જિંગ લાગે, જેનાથી મને શીખવા મળે અને મને કંઈક નવું કરવાની મજા આવે, એવું હું નોર્મલી સિલેક્ટ કરી લઉં છું. બે આર પણ એવી જ રીતે મારા માટે બહુ નવું હતું, કારણ કે મેં ક્યારે નહોતું વિચાર્યું કે હું ગુજરાતી ફિલ્મ કરીશ. એટલે જ્યારે અભિષેકે એ ફિલ્મ મને ઓફર કરી, સ્ક્રિપ્ટ સંભળાવી, ત્યારે મને બહુ જ મજા આવી કે આ એક નવા પ્રકારનું પાત્ર મને કરવા મળશે. અને ગુજરાતી ફિલ્મ એવા વળાંક પર હતી કે હવે એને નવી નવા પ્રકારની ફિલ્મોની કદાચ જરૂર છે, તો મને એનો ભાગ બનવાની મજા આવી એટલે એ સિલેક્ટ કરી. અને રોંગ સાઇડ રાજુ પણ એવી જ રીતે થઈ, એકદમ જુદા પ્રકારનું કેરેક્ટર, જેવું કેરેક્ટર મેં આજ પહેલાં કર્યું નહોતું. એટલે મારી સિલેક્શન ક્રાઇટેરિયા મારો બહુ જ સરળ છે કે મને જેમાં મજા આવે, કે મને એમ લાગે કે આમાંથી મને ચેલેન્જ કરવાનું કંઈક મળશે પોતાને, અને એક્ટર મારી અંદરના એક્ટરને નીચવીને કંઈક કાઢવામાં આવશે તો હું કરી લઉં છું. ખૂબ જ સરસ, એકદમ પ્રેરણાત્મક જવાબ આપનો. તો હવે એક્ટિંગની આપણે થોડી વાત કરીએ તો એક્ટિંગમાં સ્ટ્રગલ એક એનો પર્યાય ગણાય છે, તો સતત ચાલતી રહેતી આપણી આ સફરમાં આપને ક્યારે એવો કોન્ફિડન્સ આવ્યો કે ના આ હું કરી જ શકીશ અને આ આ ઘટના આ આ જગ્યા સુધી પહોંચવા માટે મનોજ શાહની મદદ તમને કઈ રીતે મળી?
પહેલું તો છે ને તે સ્ટ્રગલ શબ્દ થોડોક નેગેટિવ છે એવું મને લાગે છે, આઈ ડોન્ટ યુઝ ધેટ વર્ડ. પણ એક્ટિંગ હોય કે બીજું કોઈ પણ ફિલ્ડ હોય, એની મહેનત તો કરવી જ પડે, અને મહેનતનો કોઈ પર્યાય નથી એવું મેં મારા અનુભવ પરથી શીખ્યું છે, જે વર્ષોથી આ લાઈન લખાય અને બોલાય પણ છે, પણ મેં મારા અનુભવ પરથી પણ શીખ્યું. એક્ટિંગ એક એવું ફિલ્ડ છે એન્ટરટેનમેન્ટ ઇન્ડસ્ટ્રીમાં, કોઈ પણ ફિલ્ડ હોય, પછી એક્ટિંગ હોય, રાઇટિંગ હોય કે ડિરેક્શન, ક્રિએટિવ ફિલ્ડમાં તમને કોઈ ગેરંટી નથી આપતો કે આ થશે, એ પૂરેપૂરું તમારી આવડત પર નિર્ભર છે. અને કલાકારોમાં સૌથી વધારે ક્રિટિકલ વસ્તુ મને એમ લાગે છે કે તમારે પોતે સેલ્ફ ક્રિટિક બનવું પડે, સતત પોતાની આવડતને સવાલ પૂછવા પડે, અને જ્યાં સુધી તમને સેટિસ્ફેક્શન ન થાય ને ત્યાં સુધી એવા જવાબ જો અંદરથી ન મળતા હોય ત્યાં સુધી તમારે એના પર મહેનત કરવી પડે. એટલે એકવાર અંદરથી એવું લાગે કે હવે હું આ કરી શક્યું છું, તમને જ્યારે આજુબાજુના જગતમાંથી એવું મળે કે હા એ લોકોએ તમને આ રોલમાં આ વસ્તુમાં કામમાં એક્સેપ્ટ કરી લીધો છે, સો આઈ કે દેટ ઇઝ અ રાઈટ ટાઈમ ટુ ગો અબાઉટ ઇટ. અને આ કદાચ એક્ટિંગની કોઈ પણ ફિલ્ડ માટે એટલું જ સાચું છે, પછી તમે ડૉક્ટર હો કે એન્જિનિયર. અને મેં તો એન્જિનિયરિંગ અને એક્ટિંગ બંને એટલું નજીકથી જોયું છે અને કામ કર્યું છે, એટલે મને લાગે છે કે આ દરેક વસ્તુ માટે એટલું જ સાચું છે. મનોજભાઈ અને મારું, અમે લોકો લગભગ 10 વર્ષથી સાથે કામ કર્યું છે. 2006માં પૃથ્વી ફેસ્ટિવલમાં પહેલી વાર એમની સાથે કામ કર્યું એટલે મુંબા નાટકમાં, અને ત્યારથી અમે સાથે ઘણા બધા નાટકો કર્યા. મારી ને મનોજભાઈની કામ કરવાની રીત, અમારું અન્ડરસ્ટેન્ડિંગ લગભગ હવે એવું થઈ ગયું છે કે એ બોલે પહેલા મને સમજાઈ જાય છે કે શું કહેવા માંગે છે. અમે લોકો એવી રીતે જ કામ કરતા રહીએ છીએ. અને વિચિત્ર એટલે અમે એવું બધું કર્યું છે કે થિયેટરમાં મારી નોકરી જ્યારે શરૂ ચાલતી હતી ત્યારે મારે લગભગ 9:30 વાગે નવી મુંબઈ પહોંચવાનું હોય કાંદીવલીથી, અને બોલ રિહર્સલ અમે મુંબઈમાં ગુરીગુરીમાં કરતા હોય, એટલે અમે સવારના 5:30 થી 8 રિહર્સલ કરી અને પછી હું જોબ પર જાઉં અને પછી રાત્રે આવીને પાછા રિહર્સલ કરી. તો મનોજભાઈનું થિયેટર માટેનું જે પેશન છે ને એ પેશન કદાચ હું એમનામાંથી શીખી શક્યો છું. એમની ડિરેક્શનની જે સ્ટાઇલ છે કે એ તમારી અંદરના એક્ટરને જીવતો રાખે, એ તમને જ કે તમારે તારે શું કરવું છે, સ્ક્રિપ્ટ વાંચીને જે મોટિવેશન આવે ને એ હિસાબે વસ્તુ કરે. એટલે અમારું એક નાટકનું રિહર્સલ લગભગ 25-30 દિવસ ચાલ્યું હોય, તો એઝ એન એક્ટર યુ લર્ન અ લોટ. એટલે મનોજભાઈનો જે પણ મેં કર્યું છે એમાં ઘણો મોટો ફાળો છે, અને હજી અમારું કામ ચાલુ જ છે, હજી તો અમે કંઈક શરૂઆત જ કરી છે એવું લાગે છે. ખૂબ સરસ સર, આપણે આ સફર સતત આગળ વધે એવું અમે આશા રાખીએ. થેન્ક યુ. જી સર, તો હવે આપણે થોડી સાહિત્યની વાત કરીએ. તો સાહિત્ય અને નાટ્ય પરસ્પર જોડાયેલા જ રહ્યા છે વર્ષોથી, તો તમને શું લાગે છે કે આ બંનેમાંથી શું લોકો સુધી વધારે પહોંચે છે, અને એવી કોઈ સાહિત્યની, ગુજરાતી સાહિત્યની કૃતિ કે જેને આપ મોટા પડદે જોવા ઈચ્છતા હો? સાહિત્ય અને નાટકમાં છે ને મને એવું લાગે છે, કારણ કે દ્રશ્ય શ્રાવ્ય માધ્યમ છે, સો ઓડિયો વિઝ્યુઅલ જ્યાં પણ આવે ને એની અસર તમારા મગજ સુધી લાંબો સમય સુધી રહે. સાહિત્ય વાંચવાની વાત છે, અને વાંચીને તમે જાતે વિઝ્યુઅલાઇઝ કરો, જ્યારે થિયેટર તમને આખી એ જ વસ્તુને વિઝ્યુઅલાઇઝ કરીને આપે. સો ઇટ ઇઝ ઇઝી ટુ ડાયજેસ્ટ, ઇટ ઇઝ ઇઝી ટુ રિમેમ્બર, ઇટ સ્ટેઝ વિથ યુ ફોર અ લોંગ ટાઈમ. એટલે નાટક સચોટ માધ્યમ છે, જેને વર્ષોથી સચોટ માધ્યમ ગણાયું છે, નાટક હોય કે સિનેમા. પણ આમાં લોકો સુધી જે પહોંચે છે એમાં ખાલી એક જ વસ્તુ છે કે જે સચોટ રીતે કમ્યુનિકેટ થઈ શકે, જે તમને હૃદયસ્પર્શી લાગે તમારા સુધી પહોંચે, પછી એ નાટક હોય, સાહિત્ય હોય, સિનેમા હોય કે રેડિયો કંઈ પણ. એટલે ઇટ્સ ઓલ અબાઉટ કન્ટેન્ટ મને એવું લાગે છે. પણ હા, થિયેટર હેઝ રિયલ ગ્રેટ પાવર, અને એવી ઘણી બધી સાહિત્યની કૃતિઓ છે જેનું નાટક પણ બનવું જોઈએ, અને હવે ગુજરાતી ફિલ્મ તો હજી સુધી સાહિત્ય સુધી પહોંચી નથી, પહેલાં એવી ઘણી ફિલ્મો થઈ ગઈ, પણ હવે ખરેખર એવો ટાઈમ છે કે સારું સાહિત્ય જેનું સિનેમા બનવું જોઈએ એનો વારો આવવો જોઈએ. ચંદ્રકાંત બક્ષીનું મેં નાટક કર્યું ત્યાર પછી મને ઘણું બધું જાણવા મળ્યું છે, અને મને ખરેખર એવું લાગે છે કે એમની ઘણી બધી કૃતિઓ છે જેમાં એટલો પાવર છે કે સ્ટેજ પર અને સિનેમામાં આવવી જોઈએ. સર, તમારા જવાબો સાંભળીને જે તમે ચંદ્રકાંત બક્ષીની જ વાત કરી તો ઇટ્સ અ લાર્ક. યસ, ઓકે. આગળ આ ક્ષેત્રે આપનો શું વિચાર છે, મતલબ કોઈ ડ્રીમ પ્રોજેક્ટ ખરો આપનો? હજી તો મેં શરૂઆત જ કરી છે, તો બહુ ઘણું બધું કામ બાકી છે, પણ મારે હિન્દી, ઇંગ્લિશ, મરાઠી, ગુજરાતી આ દરેક ભાષામાં સિનેમા કરવું છે, દરેક ભાષામાં થિયેટર કરવું છે, અને જુદા જુદી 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 ભાષાના સાહિત્ય સુધી પહોંચી શકાય ને એ રીતનું સિનેમા અને થિયેટર કરવું છે. એટલે હજી ઘણું બધું શીખવાનું બાકી છે. ખૂબ સરસ સર. જી સર, એક્ટિંગની વાત ચાલી રહી છે તો આપ એક બહુ જ સફળ અભિનેતા તરીકે પ્રસ્થાપિત થઈ ચૂક્યા છો, તો એક્ટિંગ ક્ષેત્રે તમારા આદર્શ કોણ છે? એક્ટિંગમાં એમ કદાચ યુનેનિમસલી એક જ નામ આવતું હશે, પણ ભારતીય ફિલ્મ જગતમાંથી જોઈએ તો અમિતાભ બચ્ચન
એમણે જે રીતે પોતાને કોન્સ્ટન્ટ રીઇન્વેન્ટ કરી છે ને, કારણ કે એક એક્ટરનો સૌથી મોટો ડર જ એ હોય કે એક જગ્યાએ અટકી ન જઈએ, અને એ ક્યારે અટક્યા નહીં, હજી પણ આ ઉંમરે પણ એમને કોઈ પણ કેરેક્ટરમાં તમે એટલા જ સહજતાથી સ્વીકારી શકે, અને એ પાવર છે એક એક્ટરની. મને લાગે એ જે સરળતા છે, એ જે સાહજિકતા છે કોઈ કેરેક્ટરમાં ઘૂસવાની અને એને એટલું જ પાવરફુલી બહાર કાઢવાની, તો એમાંથી ઘણું બધું શીખવા જેવું છે. સર, એક્ટિંગ સિવાય બીજી કોઈ કોઈ વસ્તુ અથવા પેશન કે જેના વગર તમે ના જ રહી શકો? બહુ ટ્રિકી ક્વેશ્ચન છે. એટલે એમ હું કહેતો છું કે મને મલ્ટિપલ પેશન ડિસઓર્ડર છે. મને ઘણી બધી વસ્તુઓમાં એટલો બધો રસ છે કે એમ કોઈ મને પૂછે કે વોટ ઇઝ અ પેશન, ઇટ્સ ડિફિકલ્ટ ફોર મી. બટ યસ, થિયેટર ઇઝ ઓલવેઝ માય ફર્સ્ટ લવ. એની સાથે છે ને, એન્જિનિયર તમે બનો ને, એટલે એન્જિનિયરિંગ એવી રીતે મગજને ટ્રેન કરી નાખે કે જ્યાં પ્રોબ્લેમ જુઓ ને ત્યાં તમને એનું સોલ્યુશન શોધવાની ટેવ પડી. એટલે મને સૌથી વધારે મજા એ પ્રોબ્લેમના સોલ્યુશન શોધવાની આવે છે. હું એવું ઘણું બધું કરતો રહું છું. મને એન્ટરપ્રિનરશિપ એક એવી વસ્તુ છે જે મને હંમેશા એટ્રેક્ટિવ લાગી છે. અને મારું બીજું એક મોટું પેશન છે એ માર્શલ આર્ટ્સ છે. એટલે મારે એમાં પણ ઘણું બધું કરવું છે. જે સ્કૂલમાં હતું ત્યારે ઘણું બધું કર્યું અને આજે ઘણું બધું કરવું છે. સો આઈ ગેસ આનો કોઈ એક જવાબ આપવો અઘરો છે મારો. મને એવા ઘણા બધા અનુભવ થયા છે. ઘણા નાટક કરતી વખતે, ઘણા કેરેક્ટર ભજવતી વખતે અમુક કેરેક્ટર્સ છે ને તમને આખા આખા નીચવી નાખે. એટલે શો કર્યા પછી એમ થાય કે હવે હમણાં બોલવું પણ નથી બે કલાક સુધી. અને અમુક થિયેટર, અમુક સ્પેસ એવી છે કે જ્યાં એકચ્યુઅલી જીવ છે. એટલે અમને એવું લાગે કે જેમ મુંબઈના પૃથ્વી થિયેટરમાં જ્યારે પરફોર્મ કરતા હોય ને ત્યારે એકચ્યુઅલી એવું લાગે કે અહીંયા જીવ છે અને આ એ કંઈક કરાવી રહ્યું છે તમારી પાસે. ઇટ્સ નોટ યુ, ઇટ્સ ધ સ્પેસ, ઇટ્સ ધ સોલ, ઇટ્સ ધી ઓડિયન્સ દેટ ગેટ્સ ઇન યુ એન્ડ ગેટ્સ આઉટ સમથિંગ ઇન યુ. બીજો એક બહુ જ એવો અનુભવ થયો છે ને જેને કલાકાર તરીકે મને વિચારતો કરી મૂક્યો હતો. મારો અપૂર્વ અવસર કરીને મેં એક નાટક કર્યું હતું અને પૃથ્વીમાં એનો લગભગ પહેલો શો હતો. અને એની પહેલાં ચિત્રલેખા કોમ્પિટિશનમાં મેં એક નાટક ભજવ્યું હતું. ચિત્રલેખાનું એ પહેલું વર્ષ હતું. જુજવેરૂપનો ફાઇનલ શો કર્યો અને અમુક પ્રાઇઝ મળ્યા હતા. અને પછી બે જણા કંઈક પ્લે જોવા આવ્યા હતા અપૂર્વ અવસર પૃથ્વીમાં. અને એમણે આવીને એમ કીધું કે અમે આ જુજવેરૂપ જોયું અને પછી ન્યૂઝપેપરમાં તમારું નામ વાંચ્યું એટલે અમે નાટક જોવા આવ્યા, બાકી અમને કંઈ ખ્યાલ નથી આવે છે. આ એક એવી કમેન્ટ હતી ને કે એણે મને ખરેખર વિચારતો કરી મૂક્યો કે જ્યારે કોઈક ઓડિયન્સ માત્ર તમારા નામથી કે તમારા કામથી આટલું પ્રભાવિત થઈને 250 રૂપિયાની ટિકિટની વાત નથી, પોતાના 2 કલાકની વાત છે, બિલકુલ સમય કે આટલો ટ્રાવેલ કરીને તમારા 2 કલાક તમારામાં ઇન્વેસ્ટ કરે તો કલાકાર તરીકે તમારી જવાબદારી લગભગ 10 ગણી વધી જતી રહે છે. કે મારે એટલું બધું એમને આપવું જોઈએ, મારે એટલું બધું સજાગ રહેવું જોઈએ અને મારે એવી રીતે કામ કરવું જોઈએ કે એમને નિરાશ ન થાય. એટલે આ મારા માટે એક એવી વસ્તુ હતી કે ત્યાર પછી મેં ઘણું બધું મારામાં, એટલે આઈ એમ કોન્સ્ટન્ટલી રીઇન્વેન્ટિંગ માય સેલ્ફ. અને ધેટ્સ ઇટ. અને સર, તમે જે રીતે કહ્યું અત્યારે વર્ણન કરે એના પરથી એટલા અભિભૂત થવાયું છે એટલે ચોક્કસ અમારા વાચકો દર્શકો સુધી વાત પહોંચવાની જ છે. અને આ એક બહુ સારો એવો મેસેજ છે કે કોઈ પણ ક્ષેત્ર હોય એક્ટિંગ કે તમે તમારી પાસેથી કોઈ કંઈક અપેક્ષા રાખી રહ્યું છે તો તમે સતત ને સતત વધારે આપવાનો, સારું આપવાનો પ્રયત્ન કરતા રહીએ. બિલકુલ. સર, એક યુવા કલાકાર તરીકે, એક ફેમસ કલાકાર તરીકે યુવા મિત્રોને તમે મિત્ર ભાવે થોડું સૂચન કરશો કે જે લોકો ખરેખર થિયેટરમાં ઇન્ટરેસ્ટેડ છે? થિયેટર ઇઝ એકચ્યુઅલી લાઈફ. જીવનમાં જે રીતે જીવો છો ને એ જ રીતે થિયેટર થાય એવું મને લાગે છે. અને થિયેટરનો બહુ સીધો સાદો એક નિયમ છે, થિયેટર એ એક્ટરનો અખાડો છે એકચ્યુઅલી. ત્યાં જવાનું અને રોજ પ્રેક્ટિસ કરવાનું, ત્યાં જવાનું અને રોજ પોતાને શોધવાના અને પોતાને નવી રીતે બનાવવાના. મને લાગે છે આ એક કોન્સ્ટન્ટ પ્રોસેસ છે. એટલે જેણે થિયેટર કર્યું હોય કે જે થિયેટર કરવા ઈચ્છે છે કે જે થિયેટર કરી રહ્યા છે, કરતા રહો, એના સિવાય એનો બીજો કોઈ પર્યાય નથી. જી, ખૂબ જ સરસ. સર, છેલ્લે હવે એક નાનકડી એવી વિનંતી કે તમારા હૃદયથી નજીક હોય એવી કોઈ ગીત અથવા ગઝલની 2 પંક્તિઓ અમને સંભળાવશો? હમણાં તો એમ એવા ઘણા બધા ગીતો અને ગઝલો સાંભળીને જ મોટો થયો છું. પણ હમણાં રોંગ સાઈડ રાજુ મેં જે છેલ્લી ફિલ્મ કરીને એનું એક ગીત મને બહુ જ ગમ્યું છે, કઠપુતળા રે કાઠીના. એ ગીત કદાચ બહુ ઓછું વાગ્યું હશે કે બહુ અંડર રેટેડ રહ્યું હશે, પણ એ પર્સનલી મને બહુ જ ગમ્યું છે એના શબ્દો અને એની સિનેમેટોગ્રાફી. તો સર, એક લાઈન
ગાવામાં કદાચ એટલો સારો નથી પણ તમે કહો છો તો એકવાર ટ્રાય કરીએ. કઠપુતળા રે કાઢીના જી અમે, મેલી રે મેલી રે માટીના. અડતા વિષયો છે એકદમ સહજતાથી પણ સીધું અડી જાય ચોટ જેને કહેવાય એ રીતે પહોંચાડવામાં તમે બિલકુલ સફળ રહ્યા છો. થેન્ક યુ સો મચ પ્રતિક માટે જોડાવા માટે. ખૂબ ખૂબ થેન્ક યુ.